ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના અછાલિયા ગામે એક મકાનમાં રાત્રિ દરમિયાન તસ્કરો રોકડા રૂપિયા 3 લાખ અને સોના ચાંદીના દાગીના મળીને રૂપિયા 25,000ની વધુની મત્તા ચોરી કરી નાસી ચૂક્યા હતા. જોકે ચોરીની ઘટના બનતા મકાન માલિકને હાર્ટ એટેક આવતા તેનું અવસાન થયું છે. મૂળ ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના અછાલિયાના વતની અને હાલ સુરત ખાતે રહેતા પ્રકાશચંદ્ર જસવંતસિંહ રાવનો પરિવાર દર વર્ષે વૈશાખ વદ 8મા દિવસે પોતાના વતન અછાલિયા ખાતે નવચંડી યજ્ઞ કરે છે. હાલ પણ તેઓ આ માટે અછાલી આવ્યા હતા. દવાના વ્યવસાય સાથે સંકળાયેલ પ્રકાશચંદ્ર રાવનો પરિવાર હાલ સુરત ખાતે રહે છે. સુરતથી અછાલી આવેલા રાવ પરિવાર રોકડા રૂપિયા 3 લાખ અને સોના ચાંદીના વિવિધ દાગીના લઈને અછાલી આવ્યો હતો. પ્રકાશચંદ્ર રાવ અને તેની પત્ની દક્ષાબેન રાત્રે જમી પરવારીને સુઈ ગયા. દરમિયાન રાત્રે 3-1 વાગે દક્ષાબેન બાથરૂમ જવા ઉઠ્યા ત્યારે ઘરનો મેઇન દરવાજો અંદરથી બંધ જણાયો હતો. તેથી તેણે પ્રકાશચંદ્રને જગાડ્યા, જણાવતા કે ફળિયામાં રહેતા અન્ય લોકોને બોલાવ્યા હતા. ત્યારબાદ પાછળથી બાજુએથી ઘરમાં જઈને જોતા સામાન વેરવિખેર પડે હાલતમાં દેખાયો હતો. બેગમાં રાખેલા રૂપડા 3 લાખ રૂપિયા સોના ચાંદીના દાગીનાઓ ચોરી થયા હોવાનું જણાવ્યું હતું. ઘરમાલિક પ્રકાશચંદ્ર જસવંતસિંહ રાવ ચોરી થયાની જાણ થતાં તેઓને હાર્ટ એટેક આવતા તેમનું મોત નિપજ્યું હતું. આ ઘટનાની જાણ તેમના પુત્રોને થતાં તેઓ સુરતથી અછાલિયા દોડી આવ્યા હતા. બનાવ અંગે ઉમરા પોલીસે ચોરીની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. 3 વાગે અને 25 મિનિટે શ્રી પ્રકાશચંદ્ર જસવંતસિંહ રાવ, કે જેઓ અમારા કાકા થાય અને બીજા ફળિયામાં રહે છે, તેઓનો ફોન આવ્યો. તે ગભરાયેલા હતા, એમનો અવાજ ગભરાયેલો હતો અને એમની રિંગ આવી કે રવિ અંદરથી કોઈ ઘર બંધ કરી લીધું હોય એવું લાગે છે અને ખુલતું નથી, તો તું આવ. અને એમનો ગભરાયેલો અવાજ જાણી અમને એવું લાગ્યું કે કંઈ અઘટિત ઘટ્યું હોય, એટલે મારા ફળિયામાંથી મારા લાગતા ઓળખતા 2-4ને લઈ અને હું એમના ઘરે બીજા ફળિયામાં પહોંચ્યો અને ત્યાં પહોંચીને જોતા ઘર અંદરથી બંધ હતું. એટલે અમે પાછળ ફળીને વાડામાં ગયા તો વાડામાં જોતાં જ પાછળની જાળી અને બારણું ખુલ્લું નજરે પડ્યું અને એમનો સામાન બધો, થેલા, કપડાં, આ બધું અસ્તવ્યસ્ત પડેલું જોયું. એટલે એક ભાઈને અંદર મોકલ્યો અને કીધું કે જા તું જો. તો એણે કીધું કે અંદર બધું અસ્તવ્યસ્ત પડેલું છે, વેરવિખેર થયેલું છે. એટલે અમે અંદર જઈ જોયું તો અંદર તિજોરી તૂટેલી હતી, બધા ગોદડા બધું અસ્તવ્યસ્ત નાખેલું હતું અને એમની તિજોરીમાંથી એમની રોકડ, મત્તા, દાગીના આ તે બધું લઈ જવા ચોર લઈ ગયેલ એવું જાણ થઈ અને અમે પછી પાછળ થઈને બહાર આવ્યા પાછા અને અમારા કાકાને કીધું કે આવું થયેલું છે અને કાકા એકદમ જ એમનું શરીર ખેંચાઈ ને ઢળી પડ્યા. ઢળી પડ્યા એટલે અમે 108ને ફોન કર અને વાત વચ્ચે એ ઢળી પડ્યા અને પોલીસ સ્ટેશન અમે ફોન કર્યો તરત જ. તો પોલીસ સ્ટેશનથી તરત જાણ થતાં ઘટના સ્થળે PSI શ્રી અને પોલીસ બધા દોડી આવ્યા અને અમારા કાકા કે જેઓ ઢળી પડ્યા હતા એમને 108 બોલાવી અમે ઉમરલા PSC સેન્ટરે લઈ ગયા. ત્યાંના તબીબે એમને મૃત જાહેર કર્યા. હું ચિન્મય રાવ, અછાળિયાનું મૂળ વતની અને રહેવાસી સુરત. 2 દિવસ પહેલાં મારા ફાધર અને મધર અહીંયા ગાડી યજ્ઞ પેટે અહીંયા આવેલા હતા. સાંજે 6 વાગ્યા જેવા રાતના એ લોકો બેઠેલા હતા મોડે સુધી અને પછી જઈને સૂઈ ગયા હતા. 3 વાગે જ્યારે સવારે પરોળીએ વોશરૂમ જવા માટે ઉઠ્યા તો દરવાજો ન ખુલતા આજુબાજુવાળાને જાણજોગ કરી અને બધા આવી ગયા ગામના બીજા સદસ્યો અને તે પછી પાછળ વાડામાંથી જઈને જોવામાં આવ્યું તો જાણ થઈ કે ઘરમાં ચોરી થઈ ગઈ. અને એ પછી એ લોકોએ ત્યાં પોલીસ ફરિયાદની બી પ્રોસેસ કરી દીધી હતી અને થોડી વાર પછી ફાધર મારા બહાર આવીને બેઠા અને વોચિંગ તો એમને એ આઘાતને કારણે એમને હાર્ટ એટેક, કાર્ડિયાક એટેક આવ્યો.